ફાઇનલી કેમ છો મિત્રો, બિંદાસ ડ્રાઈવ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અત્યારે જાતો તો નવું એક્ટિવા જે જી આવ્યું છે, 6G માંથી 6 નીકળી ગયો છે અને ઘણા બધા લોડશોપ ચેન્જીસ કરી નાખ્યા છે એક્ટિવામાં. એના રિવ્યૂ માટે અને ઓલ ન્યૂ ટાટા નેક્સોનના ડિટેલ રિવ્યૂ માટે અને રસ્તામાં થઈ ગયું છે ગાડીનું એક્સિડન્ટ, પાછળથી ટ્રક ગાડી આપણી સાઈડમાં સિગ્નલમાં ઊભી હતી અને પાછળથી ધડાંગ જઈને આવીને ગાડી ઉપર સીધી ભટકાળી દીધી ટ્રક. હવે જઈએ છીએ આપણે કંપનીમાં વીમાની પ્રોસિજર કરવા. ગાડી ક્યારે આવશે એ પણ જાણી લેશું એમની પાસેથી. જોઈએ શું કહે છે. એક દરવાજો પાછળનો આખો ડેમેજ છે, આગળના દરવાજા સુધી થોડુંક ડેમેજ પહોંચ્યું છે. જોઈએ કઈ રીતના બે દરવાજા બદલાવાનું કહે છે કે શું કહે છે. અને પછી આપણે તમારા માટે ખાસ ત્યાંથી નીકળી જશું વિડીયો બનાવવા માટે. ચાલો જઈએ કંપનીના સર્વિસ સેન્ટર. રેનોલ્ટની ક્વિડ છે આપણી પાસે, આ ક્લાઇમ્બર મોડલ. જોઈએ શું કહે છે કંપનીમાં, કેટલા દિવસ પછી આપણને ગાડી પાછી મળશે. અને આ તમને એના ડિટેલ પણ વિડીયોમાં બતાવીશ કે કેટલું ડેમેજ છે, શું ડેમેજ છે ગાડીનું. અંદરથી ગાડી આખી એમનામ છે. આ છે રેનોલ્ટની ક્વોલિટી, બિલ્ડ ક્વોલિટી કહી શકાય. ગાડીમાં એક્સિડન્ટ થયું છે આજે અમારે અને ટ્રક પડ્યા થોડાક કાચ અહીંયાથી. આ ટ્રકવાળાએ પાછળ ગાડી સાઈડમાં ઊભી હતી અને ટ્રકવાળાએ અહીંથી ચાલુ કર્યું ભટકાડીને, અહીંથી ભટકાડી પાછળ. આ દરવાજો આખો અંદર બેસી ગયો, કાચ ફૂટી ગયો આખો અને આ અહીં સુધી આવ્યું છે. પણ આ હેવી રેનોલ્ટની ગાડી કે જેના હિસાબે અંદર અમને કોઈને કંઈ નથી, પરંતુ ગાડી એ ડેમેજ. જોઈએ હવે ક્યારે પાછી આવે છે. આખું દરવાજો તો અહીંથી ખુલતો જ નથી, આખો લોક થઈ ગયો છે, અંદર આખો ભરી ગયો છે. પણ જે અંદરની સાઈડથી બધું એઝિટિસ છે, બધું ઓકે છે, કાંઈ પણ જાતનો આ ઇફેક્ટ નથી, ફૂટી ગયો છે કાચ. જોઈએ હવે કંપનીમાં જઈએ છીએ, કંપનીમાં દઈએ ક્યારે ગાડી આપણને આપશે અને પછી કેવી આવે છે એ પણ તમને વિડીયોમાં બતાવશું કે શું આમાં ફેરફાર, કયા કયા. આ દરવાજો તો નવો જ આવશે, આખોનો થશે આખો નવો. આ દરવાજામાં પણ અહીંયા સુધી છે થોડુંક થોડુંક, અહીંથી કદાચ આ પણ દરવાજો આખો નવો, આ પણ દરવાજો બંને નવા. અને પછી હાલત કેવી છે, પછી શું કઈ રીતના આવે છે ગાડી એ તમને બીજા વિડીયોમાં બતાવશું. પણ બચી ગયા, કોઈ પણ જાતનું અંદર પ્રોબ્લેમ નથી થયો, એટલું ભગવાનની દયા થઈ.
જબરદસ્ત એક્સિડન્ટ હતું ખટારા અને આપણી ગાડીનું. આપણે પહોંચી ગયા છીએ રેનોલ્ટના સર્વિસ સેન્ટરે, કે જે ઇક્વિટી હ્યુન્ડાઈની બાજુમાં છે રાજકોટમાં. અને એન્ટિટી રેનોલ્ટ જેનું નામ છે, બાજુમાં જે એન્ટિટી રેનોલ્ટ અને ત્યાં જ છે પાછળ એનું સર્વિસ સેન્ટર. અંદર એવા ભેગા સિક્યુરિટી ગાર્ડને ખ્યાલ આવી ગયો, એમણે સામેથી કીધું કે ગાડી વીમામાં મૂકવી છે. એટલે આ જે રેનોલ્ટનું સર્વિસ સેન્ટર, અહીંયા જે હ્યુન્ડાઈ બંનેના સર્વિસ સેન્ટર, આ રેનોલ્ટનું છે અને આની બેક સાઈડ, આ છે પાછળની સાઈડનું હ્યુન્ડાઈનું.